નમસ્કાર મિત્રો, એજ્યુકેટવી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ધોરણ 11 માટે ઘણા બધા વિદ્યાર્થીઓ કમેન્ટ કરતા હતા કે એ લોકોને કેમિસ્ટ્રી માટે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ જોઈએ છે, અસાઇનમેન્ટ્સ જોઈએ છે. આ અસાઇનમેન્ટ્સની ચર્ચા અત્યારે હું તમારી સામે કરીશ. કેમિસ્ટ્રીમાં બીજી પરીક્ષા માટેનું જે અસાઇનમેન્ટ છે, અહીંયા આપેલા પ્રશ્નોમાંથી જો તમે બધા પ્રશ્ન કરી જાઓ છો, આઈ ગેરન્ટેડ પૂરેપૂરા માર્ક્સ આવશે. તમારો એક માર્ક્સ આમ તેમ થવાનો નથી, બરાબર. એમાં પ્રશ્નો કંઈક આ પ્રકારે છે. પહેલો પ્રશ્ન એવો પૂછો છે, કેમેરામાં ચેક કરો, ફોકસ બરાબર છે ને. દળ સંચયનો નિયમ અને એવોગેડ્રોનો નિયમ જણાવો. નિશ્ચિત પ્રમાણનો નિયમ જણાવી ઉદાહરણ આપી સમજાવો. ગુણક પ્રમાણનો નિયમ, પછી ડાલ્ટનના પરમાણુ સિદ્ધાંતના મુદ્દાઓ તમને યાદ રાખવાના, પછી પ્રયોગશાળામાં મેંગનીઝ ડાયોક્સાઇડ એટલે કે MnO2ની બનાવટ અથવા તો જટિલ હાઇક્લો એ વગેરે એની બનાવટ કંઈક પૂછી છે તમને પ્રયોગશાળાની અંદર, એટલે કે જોઈ લેજો, તમને દેખાતું જશે. સ્ક્રીન ઉપર કરવાની ટ્રાય કરજો, અહીંયાથી જો થતું નથી આ બસ થઈ ગયું ચલો. પછી છે ઝિક્રોનિયમ, એક જ સેકન્ડ, હા બસ અહીંયાથી આપેલ પરિવર્તન પૂર્ણ કરો. 1 કિલોમીટર બરાબર ખાલી જગ્યા mm એ જ છે ને, ઇઝ ઇક્વલ ટુ પીકોમીટર, એની અંદર કન્વર્ટ કરવાનું છે. એટલે પેલા જૂના સિલેબસમાંથી પૂછ્યું છે. રથરફોર્ડનો નમૂનો વર્ણાવી એના પરથી મળતા અવલોકનો તારવો. રથરફોર્ડનો નમૂનો શું છે, આલ્ફાકણના પ્રકિરણનો પ્રયોગ એ જણાવીને તમને એ તારવવાના છે. એમાં ઉદાહરણો તમને પૂછી શકે છે. 2.3, 6, 10, 12, 15, પછી 2.3ની અંદર સ્વાધ્યાય, 2.3ની અંદર 4, 22, 27 અને 59 અને 67. કક્ષા અને કક્ષક વચ્ચેનો સંબંધ પૂછી શકે છે. કોયડા 3.3ની અંદર 4, 5, 7, 8, 9 દસમો બી કરી લેજો. સ્વાધ્યાય 3.11, 12, 20, 22, 32, 33, 40. અષ્ટફલકનો નિયમ અને એની મર્યાદાઓ જણાવવાની છે. એમોનિયા અને NF3માંથી કોની દ્વિધ્રુવી ચાક માત્રા સૌથી વધારે છે અને શા માટે છે તે તમને બતાવવાનું છે. NO3O- સંસ્પંદન રચનાઓ લખો. સ્વાધ્યાય પણ આણ્વીય કક્ષકવાદની વિશિષ્ટ બાબતોની ચર્ચા કરો. પછી ઉષ્માગતિશાસ્ત્રનો ત્રીજો નિયમ, ઉદાહરણને એ બધું આ PDF તમને ગ્રુપની અંદર મળી જશે. વોટ્સએપની અંદર લિંક છે, યુટ્યુબની અંદર ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરશો અથવા તો અમારો નંબર તમે કોન્ટેક્ટ કરશો 9586258 ઉપર 11 સાયન્સ એવું હાઈ લખીને મેસેજ કરી દેજો. તમને એજ્યુગઢવીના ટોપર ફેક્ટરી ગ્રુપની અંદર એડ કરી દઈશું 11 સાયન્સના, બરાબર. પછી આહિર્નિયસ લુઈસ અને વગેરે બફર દ્રાવણ એટલે શું છે, KP અને KC વચ્ચેનો સંબંધ, સંતુલન પર અસર કરતા પરિબળો, આ બધું જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. કોયડો 6.22માં 13, 14, 15 અને 25 આ બહુ નાના નાના પ્રશ્નો બધા આપેલા છે, જોશો તો વધારે સારું. મેં તમને આગળનું કીધું છે કે આગળ જવા દો. ઓકે, આ જો થોડુંક જોઈ લેજો. ફોસ્ફેટમાંથી KSP મેળવો એ વાળું સ્વાધ્યાય તમને પૂછેલા છે. 6.36, 38, 38, 39, 40, 38 વગેરે. રેડોક્સ પ્રક્રિયા કોને કહેવાય, એના પ્રકારો જણાવો. વિસ્થાપન પ્રક્રિયા કોને કહેવાય, વિષમીકરણ. પછી ઉદાહરણ સહિત સમજાવવાની છે. ઓક્સિડેશન અને રિડક્શન કરતા કોને કહેવાય, આપેલ પ્રક્રિયાઓમાં તેમને ઓળખી બતાવો. તો આમાં ઓક્સિડેશન કરતાં કોણ છે, રિડક્શન કરતાં કોણ છે એવું પૂછે છે. પછી તમને કહે છે કે આપેલ પ્રક્રિયા સમીકરણ કોઈ પણ પદ્ધતિ વડે સંતુલિત કરો. તમારી પાસે જે પણ પદ્ધતિઓ હોય એના વડે સંતુલિત કરો. સમઘટકતા બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે બીજી પરીક્ષામાં. સહસંયોજક બંધનું વિભાજન પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. પછી શું સમજાવવાનું કે પ્રેરક અસર, સ્પંદન અસર, આ બધા એક એક લાઇનના ક્વેશ્ચન બી પૂછી શકે છે. આવા અતિસંયુગ્મન કહેવાય એને, કેન્દ્રાનુરાગી અને કેન્દ્રાનુરાગી કોને કહે છે, વિતરાગી એવું કંઈક નામ હતું, કેન્દ્રાનુરાગીને વગેરે કોને કહે છે. કોયડા તમને આ રહ્યા એ બધી આની PDF આ લોકોને આપી દેવામાં આવે ગ્રુપની અંદર. જે પણ વિદ્યાર્થી આવે છે એ લોકોને ગ્રુપમાં PDF આપી દેવામાં આવે. થેન્ક યુ સો મચ. સબસ્ક્રાઈબ કરીને જજો તો તમને PDF આપતા અમે ખુશ રહીશું, બરાબર. સબસ્ક્રાઈબ કરેલું હશે તો અમે તમને PDF આપીને ધન્ય થઈ જઈશું. જય શ્રી રામ.